હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફ્રૂટ સલાડ બનાવીશું। એના માટે અહીંયા મેં 2 દૂધની થેલી લીધી છે। હવે એને આપણે એક વાસણમાં કાઢીશું। હવે આપણે સૌપ્રથમ ગેસ ઓન કરીશું। દૂધને ગરમ કરવા મૂકીશું। તો ફ્રેન્ડ્સ, જો આપણું દૂધ અહીંયા ઉકળી ગયું છે, આને અમે 10 થી 15 મિનિટ ઉકાળ્યું છે। હવે એમાં આપણે 1/2 વાટકી ખાંડ એડ કરીશું। હવે ખાંડનું પાણી અને દૂધનું પાણી બધું બાળી નાખવાનું છે। પછી એમાં આપણે કસ્ટર્ડ પાવડર એડ કરીશું। આપણું હવે જો ઉકળીને સરસ ઘટ્ટ થઈ ગયું છે। હવે એમાં આપણે કસ્ટર્ડ પાવડર એડ કરીશું। એના માટે અમે એક નાની વાટકીમાં દૂધ લીધું છે અને 2 ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે। એને આ રીતે મિક્સ કરી દેવાનો છે દૂધની અંદર। કસ્ટર્ડ પાવડરને આ રીતે ઠંડા દૂધમાં જ ઓગાળવાનો છે। તો ફ્રેન્ડ, જો આ રીતે ઉકળીને ઘટ્ટ થઈ ગયું છે। હવે એમાં આપણે જે કસ્ટર્ડ પાવડર ઓગાળીને રેડી રાખ્યો હતો એ એડ કરીશું। હવે બરોબર ઉકળવા દેવાનું છે। હવે આને પાછું આપણે ટોટલ અમે આને 1 કલાક ઉકાળી છે। તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફ્રૂટ સલાડ માટેનું દૂધ રેડી થઈ ગયું છે। હવે એને થોડું ઠંડુ પડવા દેવાનું છે। પછી એને ફ્રીજમાં મૂકવાનું છે। પછી આપણે જમવા બેસીએ ત્યારે એમાં ફ્રૂટ્સ આપણે એડ કરીશું। ફ્રેન્ડ્સ, હવે આપણે ફ્રૂટ સલાડમાં ફ્રૂટ આ રીતે સમારી લીધું છે। હવે અંદર આપણે એડ કરીશું। ફ્રૂટ્સ બધું એડ થઈ ગયું છે। હવે એને આપણે સર્વ કરીશું। તો ફ્રેન્ડ્સ, આપણું આ ફ્રૂટ સલાડ રેડી થઈ ગયું છે। એને અમે સર્વિંગ બાઉલમાં સર્વ કરી દીધું છે। તો તમે પણ આ રીતે બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે। અને તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો। અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો।